जय माताजी मित्रों, આપણે ડેમોમાં ટેક્સ એનિમેશન વાળું સ્ટેટસ જોયું તેવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો। તેના માટે આપણે અલાઇટ મોશન એપની જરૂર પડશે। અને હા, હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો મિત્રો, જેથી કરીને મારા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે। અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો। इंस्टाग्राम आईडी ની પણ લિંક આપેલી છે મિત્રો, તમે ઇન્સ્ટાગ્રામ પર પણ મને ફોલો કરી શકો છો મિત્રો। વિડીયો સારો લાગે ખરાબ લાગે મિત્રો કમેન્ટ કરજો। તો ચલો હવે આપણે અલાઇટ મોશન એપ ઓપન કરીશું મિત્રો। એપ ઓપન કર્યા પછી ઇન્ટરફેસ આવશે, પ્લસનો આઇકન દબાવી દેવાનો। આપણે ફૂલ સ્ક્રીનનો સ્ટેટસ બનાવવાનું એટલે પેન વાળા આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો। 1080 તેવી ચાલી કરી લેવાનું અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દેવાનું। પહેલાં મિત્રો આપણે એક સોંગ એડ કરી લેવાનું। સોંગ એડ કરવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું મિત્રો। ઓડિયોમાંથી લઈ શકો છો મિત્રો, ઇમેજિન વિડીયોમાંથી એક્સ્ટ્રા ઓડિયો કરીને સોંગ લઈ શકીએ છીએ મિત્રો આપણે। હું ઇમેજિન વિડીયોમાંથી લઈ લઉં છું મિત્રો। વિડીયો લીધા પછી પ્લસનો આઇકન દબાવી દેવાનું મિત્રો। આપણે ઉપર ત્યાં ડોટ પર ઓકે આપવાનું મિત્રો। એક્સ્ટ્રા ઓડિયો કરી લેવાનું, વિડીયો પર ટચ કરવાનું, ડિલીટનું ઓપ્શન દબાવી દેવાનું મિત્રો। આપણું MP3 સોંગ આવી જશે મિત્રો। હવે મિત્રો આપણે એક ફોટો એડ કરી લેવાનો। ફોટો એડ કરવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, ઇમેજિન વિડીયોમાં જવાનું, વિઝ્યુઅલમાં જવાનું મિત્રો। આપણે ફોટો લીધા પછી પ્લસનો આઇકન દબાવી દેવાનું મિત્રો। ઉપર ત્રણ ડોટ પર ઓકે આપીશું। ફોટાનો ફિલ સ્ક્રીન કરી લેવાનો, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર થોડું ઝૂમ કરી લેવાનું ફોટાના મિત્રો। સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, ફોટા પર ટચ કરીશું, ઓપ્શન દબાવી દેવાનું મિત્રો। ફોટો પણ છેલ્લે સુધી આવી જશે આપણો। હવે મિત્રો આપણે ટેક્સ લખીશું। ટેક્સ લખવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, ટેક્સ વાળા પર ઓકે આપીશું અને ટેક્સ લખી લેવાના મિત્રો આપણે। અહીંયા 5 લાઈન પર ઉપર ઓકે આપી દેવાનું મિત્રો, એટલે ટેક્સ વચ્ચે આવી જશે આપણા। કલરવાળા પર ઓકે પણ કલર આપણે વ્હાઇટ કરી લઈશું મિત્રો। 18 પીટી લખ્યું તેના પર જે ફોન્ટની સાઇઝ વધારી લેવાની મિત્રો। રોબોટ રેગ્યુલર પર જે ફોન્ટ પણ ચેન્જ કરી લેવાના મિત્રો આપણે। ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું, બીજા નંબરના ઓપ્શન પર જઈ 90 ડિગ્રી કરી લેવાનું મિત્રો। પહેલા નંબરના ઓપ્શન પર આવી આ રીતે આપણે ટેક્સને સેટ કરી લઈશું મિત્રો। બેક જવાનું મિત્રો, આપણી લાઈન જ્યાં સુધી હોય ત્યાં સુધી ખેંચી લઈશું મિત્રો આપણે પહેલાં। બરાબર જ છે મિત્રો આપણી લાઈન પર ટચ કરવાનું મિત્રો। બોર્ડર એન્ડ શેડો પર જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ શેડો ઓન કરી લેવાનો મિત્રો આપણે। હવે મિત્રો આપણે ટેક્સમાં ઇફેક્ટ લગાવીશું। ઇફેક્ટ લગાવવા માટે ટેક્સની લાઈન પર ઓકે આપવાનું, ઇફેક્ટ પર જવાનું, એડ ઇફેક્ટ પર ઓકે આપીશું મિત્રો। નીચે જવાનું મિત્રો, ટેક્સવાળા પર ઓકે આપવાનું, ટેક્સ ટ્રાન્સફર પર ઓકે આપી દેવાનું, સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું મિત્રો। નીચે જવાનું મિત્રો, ફેસવાળા પર ઓકે આપી દેવાનું આપણે મિત્રો। આપણે લાઇનની પહેલાં પ્લસનો આઇકન આપી દેવાનું, માઇનસમાં 0.2% કરી લેવાનું મિત્રો આપણે। લાઇનની થોડું આગળ જતું રહેવાનું મિત્રો, આટલે પ્લસનો આઇકન આપી દેવાનું મિત્રો, માઇનસમાં 100 કરી લેવાનું આપણે। છેલ્લે જવાનું મિત્રો, આટલે રાખીશું મિત્રો, પ્લસનો આઇકન આપી દેવાનું, માઇનસમાં 99.8 કરી લઈશું મિત્રો આપણે। છેલ્લે જવાનું મિત્રો, પ્લસનો આઇકન આપી દેવાનું અને 0 કરી લેવાનું મિત્રો। નીચે જવાનું મિત્રો, કોમ્પોનન્ટ પર ઓકે આપી દેવાનું આપણે। સ્કેલવાળા પર ઓકે આપીશું મિત્રો, 1 કરી લેવાનું, 1.00 મિત્રો। આલ્ફા પર ઓકે આપવાનું મિત્રો, માઇનસમાં 1000 કરી લેવાનું। નીચે જવાનું મિત્રો, આપણે ઇનના બાજુ કરી લેવાનું, ઇઝ આઉટના બાજુ કરી લેવાનું મિત્રો। ઓવરલેપ પર ઓકે આપવાનું મિત્રો, 524 કરી લેવાનું।
શેપ આપણે સ્ક્વેર રાખવાનો મિત્રો અને બેક જતું રહેવાનું મિત્રો. આપણી ઇફેક્ટ લાગી ગઈ છે મિત્રો. મિત્રો બીજી લાઈન લખવા માટે પહેલી લાઈન પર ટચ કરીશું. કોપી વાળા પર જવાનું, કોપી લેયર કરવાનું, ફરીથી કોપી વાળા પર જવાનું, પેસ્ટ લેયર કરી લેવાનું મિત્રો. લાઈન પર ટચ કરવાનું, એડિટ પર જવાનું મિત્રો. લાઈન કટ કરી અને બીજી લાઈન લખી લઈશું મિત્રો આપણે. ઓકે ના આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો. આપણી લાઈન જ્યાં સુધી હોય ત્યાં સુધી ખેંચી લઈશું મિત્રો. મારી લાઈન આટલા સુધી છે મિત્રો. લાઈન પર ટચ કરવાનું, સ્પીડ વાળા પર જવાનું, ઓપ્શન દબાવી દેવાનું. લાઈન ત્યાં સુધી આવી જશે મિત્રો. કોપી વાળા પર જવાનું, પેસ્ટ લેયર કરી લેવાનું મિત્રો. લાઈન પર ટચ કરવાનું, એડિટ પર જવાનું, લાઈન કટ કરી અને બીજી લાઈન લખી લેવાની મિત્રો આપણે. ઓકે ના આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો આપણે. આ રીતે આપણે કોપી પેસ્ટ કરીને લખી લેવાનું મિત્રો આપણે. હવે મિત્રો આપણે પાર્ટિકલ લગાવીશું. પાર્ટિકલ લગાવવા માટે ફોટા પર ટચ કરવાનું મિત્રો. ઇફેક્ટ પર જવાનું, એડ ઇફેક્ટ પર ઓકે આપીશું મિત્રો. પ્રોસિડ્યુલર વાળા પર ઓકે આપી દેવાનું મિત્રો. સિમ્પલ સ્ટાર ફિલ્ડ વાળા પર ઓકે આપી દેવાનું મિત્રો. સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું. પ્લસનું આઇકન પહેલાં આપી દેવાનું મિત્રો. છેલ્લે જતું રહેવાનું. પ્લસનું આઇકન આપી આ રીતે વધારી લેવાનું મિત્રો આપણે આપણી રીતે. બેક જતું રહેવાનું મિત્રો. હવે મિત્રો આપણે એક ઇમોજી એડ કરી લઈશું. ઇમોજી એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું. ઇમેજિન વિડીયોમાં જવાનું, વ્યૂ ઓલમાં જવાનું મિત્રો આપણે. ઇમોજી લીધા હોય પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો આપણે. મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું. બીજા નંબરના ઓપ્શન પર જઈને ઉડી ક્લિક કરી લેવાનું મિત્રો. પહેલા નંબરના ઓપ્શન પર જાય આ રીતે આપણે સેટ કરી લઈશું. બેક જવાનું મિત્રો. સોંગની લાસ્ટમાં જતું રહેવાનું. પીએનજી પર ઓકે પણ મિત્રો આ ઓપ્શન દબાવી દેવાનું. પીએનજી પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો. પીએનજી પર ઓકે પણ મિત્રો. બોર્ડર એન્ડ શેડો પર જવાનું. ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ શેડો ઓન કરી લેવાનું મિત્રો. કલર વાળા પર જવાનું મિત્રો. કલર આપણે વ્હાઇટ કરી લઈશું. આ રીતે વધારી લેવાનું મિત્રો. બેક જતું રહેવાનું. મિત્રો આપણું ટેટસ તૈયાર થઈ ગયું છે. હું તમને પ્લે કરીને બતાવી દઉં. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો ચેનલને. જય માતાજી.